أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين، والصلاة والسلام والتحية والإكرام على سيد الأنبياء والمرسلين، سيدنا ونبينا وحبيب قلوبنا وطبيب نفوسنا وشفيع ذنوبنا أبي القاسم محمد. اللهم صل على محمد وآل محمد وعلى آله الطيبين الطاهرين المعصومين المظلومين الذين أذهب الله عنهم الرجس وطهرهم تطهيرا. اللهم صل على محمد وآل محمد. صلى الله عليك أيتها الشهيدة الصديقة، صلى الله عليك أيتها الرضية المرضية، صلى الله عليك أيتها البتول العذراء، صلى الله عليك أيتها الإنسية الحورة، صلى الله عليك أيتها السيدة نساء العالمين وبضعة خاتم النبيين فاطمة الزهراء سلام الله عليها. اللهم صل على محمد وآل محمد. لا سيما على الإمام المنتظر والحجة الثاني عشر، اللهم عجل فرجا وسهل مخرجا وطعن ناظرنا بنظرة منا إليه واجعلنا من المستشهدين بين يديه في جملة أوليائه. واللعنة الدائمة الباقية على أعدائهم أجمعين منذ عداوتهم إلى قيام يوم الدين ما بعد، فقد قال رسول الله صلى الله عليه وآله وسلم: إني تارك فيكم الثقلين، كتاب الله وعترتي أهل بيتي، ما إن تمسكتم بهما لن تضلوا بعدي، وإنهما لن يفترقا حتى يردا علي الحوض. صلوات محمد وآل محمد. اللهم صل على محمد وآل محمد. Respected مؤمنين والمؤمنات، السلام عليكم ورحمة الله وبركاته. عليكم السلام ورحمة الله وبركاته. رحمة للعالمين، سيد الأنبياء والمرسلين حضرت محمد مصطفى صلى الله عليه وآله وسلم. اللهم صل على محمد وآل محمد. ارشاد فرمائی رہیا چاہے کہ لوگو ہوں تمہارا درمیان ما بے مہان وستو مکی نے جاؤ چھو کتاب اللہ وعترتی اہل بیتی، ایک اللہ نے پویتر کتاب قرآن کریم چھے انیک مرا پاکیزہ اہل بیت چھے. ما ان تمسکتم بهما، جو تمہیں تمہاری زندگی ما بننے نے پکڑی نے راکشو، لن تضل بعدی، تمہارا پچی تمہیں گمراہ نہیں تھا، وانہما لن یفترقا، انیا بننے وستو ایک بھی جاتی الگ انے جدا نہیں تھا، حتی یرید علی الحوض، جہاں سلیا بننے وست وہ قیامت ندیم سے حوض کوثر پر مارا تھی ملاقات نہیں کرے، اب بننے وست وہ تم نے قیامت ندیم سے حوض کوثر پر ماری پاسے لئی نے آو شے، پر شرط انے کنڈیشن چھے کہ تمہیں بننے وستو نے تمہاری زندگی ماں پکڑی دے رکھو. اللہ نو احسان چھے، اللہ نے رحمت چھے کہ آ دنیا بناوی نے انسان نے جنت لو رستو بتائی،
پاکیزہ کتاب અને پاکو پاکیزہ اہل البیت علیہ الصلوۃ والسلام تھکی انسانوں نے ہدایت کری. انسان جارے ایک ماحول میں ہوئی چھے, انسان جارے ایک سوسائٹی میں ہوئی چھے, انسان جارے ایک کٹم میں ہوئی چھے, تو انسان اینی خوبی دے اینی اچھائی دے جیوی ریتے جانوی جو یہ ایوی ریتے جانی نتھی شکتے. گھنا اینا کارنوں چھے, گھنا اینا ریزن چھے, ایما تی ایک ہی چھے کہ انسان કાહિલ થઈ જાય છે, ઇન્સાન સુસ્ત થઈ જાય, અથવા ઇન્સાન જે છે એમ સમજે છે કે આ મારી મિલકિયત છે, મને મિરાથમાં મળ્યું છે. અને ઇન્સાન જેવી રીતે એની ખૂબી જાણવી જોઈએ એવી રીતે જાણી નથી શકતો. ગામ કટલું રૂપાળું છે, ગામમાં કટલી જે છે ગ્રીનરી છે, ગામમાં જે છે કેટલી બ્યુટી છે, ગામ જે છે કેટલું મોટું છે, જ્યાં સુધી ઇન્સાન જમીન ઉપર રહે છે ત્યાં સુધી ઇન્સાન ખૂબસૂરતીને કેટલું મોટું છે, કેટલું વાસ્ટ છે, કેટલા મકાનો છે ઇન્સાન સમજી નથી શકતો. પણ જ્યારે ઇન્સાન અવયવમાં હોય છે, જ્યારે ઇન્સાન જમીનથી બલંદ થઈ જાય છે, ત્યારે ઇન્સાન સમજી શકે છે, જોઈ શકે છે ગામ કેટલું મોટું છે, કેટલું સુંદર છે, કેટલું ગ્રીન છે. અમારો જન્મ ઇતના અશરી ફેમિલીમાં થયો, અમે આંખ ખોલી અઝાદારે હુસૈન ફેમિલીમાં, અમે સાંભળવાનું શીખ્યું ઈ કુટુંબમાં કે જે કુટુંબમાં લા ઇલાહા ઇલ્લલ્લાહ મુહમ્મદુર રસૂલુલ્લાહ અલીયુલ વલીયુલ્લાહ ની આવાજ બદન થાતી હતી. અમે નોહાની આવાજ સાંભળી, અમે દુઆઓની આવાજ સાંભળી, અમે યા અલ્લાહ સાંભળ્યું, અમે યા રસૂલ અલ્લાહ સાંભળ્યું, અમે યા હુસૈન સાંભળ્યું, યા અલી સાંભળ્યું, યા અબ્બાસ સાંભળ્યું, યા મહદી સાંભળ્યું. અમારા દિલમાં સાંભળી સાંભળીને આ આવાજો જગ્યા કરી ગઈ છે, બેસી ગઈ છે. બીજી કોઈ આવાજ નીકળી શકે છે પણ આ આવાજ અમારા દિલથી નહીં નીકળી શકે. આજે જ્યારે અહલે બેત અથાર અલે મુસલાત વસલામ ની ખુશીનો દિવસ હોય છે તો અમે ખુશી ઉજવીએ છીએ, ખુશી મનાવીએ છીએ. ગમનો દિવસ હોય છે જેવી રીતે કે આજની રાત છે, અમે ગમ મનાવીએ છીએ. અમારા દિલમાં જે છે એક દર્દ હોય છે, અમારા દિલમાં જે છે એક દુઃખ હોય છે, અમારો માઇન્ડ જે છે, અમારો વજૂદ જે છે, અમારો એક્ઝિસ્ટન્સ જે છે એ કમ્પ્લીટલી મુકમ્મલ તૌર પર અહલે બૈત અથાર અલે મુસલાત વસલામ તરફ હોય છે. કદી વિચારવું જોઈએ આ મહાન દોલત અમને કોણે આપી છે, આ મહાન મિલકિયત જે છે એ અમે કોણે આપી છે, આ આપનાર કોણ છે જેના થકી અમે પણ મહેફૂઝ છીએ, જેના થકી કુરાન પણ મહેફૂઝ છે, ઈમાન પણ મહેફૂઝ છે અને આખી દુનિયા પણ મહેફૂઝ છે. અત્યારે દુનિયામાં જ્યાં જ્યાં શિયા ઇતના અશરી છે, આબાદ છે, સાથે અકીદો છે, સાચું ઈમાન છે, જિંદગીમાં પ્રેક્ટિસ છે, અયાની જિંદગી પણ કામયાબ છે અને આવા વાળી ઇન્શાઅલ્લાહ જિંદગી પણ કામયાબ છે. આ સદકો છે રસૂલની પવિત્ર દીકરી હઝરત ફાતિમતુ ઝહરા સલામુલ્લાહી અલયહા. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વાલ મુહમ્મદ. એટલે મૌલાએ ફરમાયું છે મન અરફા ફાતિમત ઝહરા હક મઅરિફતિહા ફકદ અદરક લૈલતુલ કદર.
انسانو ماتھی کوئی انسان جیوی ریتے شہزادی کونین نی عزت چھے عظمت چھے منزلت چھے بلندی چھے عبادت چھے علم چھے سخاوت چھے قربانی چھے شہادت چھے جو شہزادی نی ذات نے جیوی ریتے اڑکھو جو یہ کوئی انسان اڑکھی جائے تو انو مطلب ہی چھے کہ انہیں لیلت القدر مڑی گئی لیلت القدر دے چھے ماہ رمضان مبارک نی راتوں ماں گوتوی آسان نہ تھی لیلت القدر دے چھے 19 تاریخ چھے لیلت القدر دے چھے 21 تاریخ چھے لیلت القدر دے چھے 23 تاریخ چھے کہ 10 راتوں ماں تھی کوئی ایک رات چھے ہم نے خبر نہ تھی علم غیب چھے اللہ ہونا راز ماں تھی ایک راز دے چھے لیلت القدر چھے اٹلے ہم نے کہوا مائیو چھے ای راتوں نے عزت کرو ای راتوں ماں عبادت کرو ای راتوں ماں مناجات کرو ای راتوں ماں دعاو کرو ای راتوں ماں استغفار کرو ای راتوں ماں خیرات کرو ای راتوں ماں نماز پڑھو ای راتوں ماں قرآن پڑھو ای راتوں ماں اہل بیت نے یاد کری نے اہل بیت نے نزدیکی ملگو جینا تھی جے رات چھے ای تم نے مڑی جائے ہم نے خبر نہ تھی ہمیں ایک 19 માં પણ અમાલ કરીએ છીએ 21 માં પણ કરીએ છીએ 23 માં પણ કરીએ છીએ પણ અમને ખબર નથી કે લૈલતુલ કદર કઈ છે 23 થી વધારે રિવાયતો છે એનો મતલબ એ નથી કે બેલે લૈલતુલ કદર જો અમને એ પણ ખબર પડી જાય કે 23મી રમઝાન મુબારક જે છે એ લૈલતુલ કદર છે તો લૈલતુલ કદરનો ખબર પડવું એ વાતની દલીલ નથી કે અમને લૈલતુલ કદરની બરકત અને રહેમત મળી પણ ગઈ છે سو مولا فرماوے چھے صادقی آل محمد امام جعفر صادق علیہ الصلاة والسلام اللہم صلی اللہ محمد وآل محمد جیوی ریتے معرفت حاصل کروی جو یہ اے بھی ریتے کوئی شہزادی کونے نے اڑکھے تینوں مطلب چھے کہ انہیں لیلت القدر مڑی گئی لیلت القدر سو چھے شامانتے لیلت القدر کے وائے چھے لیلت القدر نو مطلب تھا چھے قدر نو مطلب تھا چھے عظمت واری رات قدر نو مطلب تھا چھے طاقت واری رات قدر نو مطلب تھا چھے برکت واری رات قدر نو مطلب تھا چھے رحمت واری رات قدر نو مطلب تھا چھے ای رات کہ جارے اللہ انسانوں نا بارا ما فیصلو کرے چھے رزق کٹلو چھے روزی کٹلی چھے تندرستی کٹلی چھے بیماری کٹلی چھے آفتو کٹلی چھے راحت و آرام کٹلو چھے اللہ جے چھے ای لیلت القدر ما مقدر کرے چھے اٹلے انہیں لیلت القدر پڑھ کے بائے چھے شامات عظمت والی رات چھے کیونکہ اللہ فرماوے چھے اِنَّا اَنزَلْنَاهُ فِي لَيْلَةِ الْقَدْرِ نام نتی چھے لوگو عربی جانے چھے لوگو نے خبر چھے اللہ کتاب نو نام نتی لی دو اللہ ایم کیم کئی شکتو ہاتو کہ اِنَّا اَنزَلْنَا الْقُرْآنَ فِي لَيْلَةِ الْقَدْرِ اِنَّا اَنزَلَّ الْقُرْآنَ فِي لَيْلَةِ الْقَدْرِ اللہ ایم کئی شکتو تھو گھڑی جگہ اوپر قرآن ماں اللہ جارے نازل کروانی بات کری چھے تو اللہ کہے چھے ہمیں قرآن نازل کریو چھے آیا قرآن نو شبد نتھی پروپر ناؤن نتھی ابھی تمہیں کیم سمجھاؤ پروپر ناؤن نتھی پرو ناؤن چھے خالی ہو جنے کے بائی چھے ہو ہونو مطلب تھا چھے قرآن آپ نے کہیے چھے قرآن پر کتابوں میں تمہیں جو گو اِنَّا اَنزَلْنَاهُ فِي لَيْلَةِ الْقَدْرِ جو مسلمانوں ایم مانتا ہوئے کہ لیلت القدر میں قرآن نازل کیو چھے پر مولا فرماوے چھے کہ آیا لیلت القدر نو مطلب جے چھے ای فاطمت الزہرہ سلام اللہ علیہ چھے کیونکہ لیلت القدر میں فقط ایک قرآن نازل کیو چھے لیلت القدر ماں فقط ایک قرآن آپ کو مائیو چھے جے چپ قرآن چھے خاموش قرآن چھے انہیں فاطمہ تو زہرانی عظمت ہی چھے کہ اللہ فاطمہ نے اگیار بولتا قرآن آئے گا چھے اللہم صلی اللہ محمد محمد ایک قرآن نہیں اگیار قرآن ناطق اللہ آئے گا چھے پچھے مولا فرماوے چھے کہ ہاں
દુનિયામાં કોઈ ઇન્સાન નથી જે લૈલતુલ કદર ની મારફત જાણી શકે. લૈલતુલ કદર ની જેને મારફત થઈ જાય છે, અથવા ઈ નબી હોય છે અથવા ઈ ઇમામ હોય છે. એવી જ રીતે ઇન્સાનોમાંથી જો મારા દાદી ફાતિમા અલયહા સલામ ની કોઈ મારફત મેળવી લે, તો અલ્લાહ માટે વાજિબ છે કે એને નબી બનાવે અથવા ઇમામ બનાવે. ઇન્સાનોમાં કોઈ ફાતમતુ ઝહરાની મારફત હાસિલ નથી કરી શકતો. અલ્લાહ પાસે છે કેમ કે એ ખાલિક છે, નબી પાસે છે કેમ કે એ નબી છે, ઇમામ પાસે છે કેમ કે એ ઇમામ છે. فقد ادرك ليله القدر تو اينه معرفت ني ساتھے آ ليله القدر ني معرفت થઈ જશે. અમે ઈ સોસાયટી માં છીએ, ઈ સોસાયટી માં આંખ ખોલી છે, ઈ સોસાયટી માં જવાન થયા છે, ઈ સોસાયટી માં અમારી શાદી થઈ છે, ઈ સોસાયટી માં અમે શ્વાસ લઈએ છીએ, ઈ સોસાયટી માં અમે જીવીએ છીએ. એટલે અમને ખબર નથી કે જે વસ્તુ અમને એવી રીતે ખેંચીને રાખે છે, ઈ વસ્તુ અમને કોણે આપી છે, ઈ વસ્તુમાં બ્યુટી શું છે, ઈ વસ્તુમાં ખાસિયત શું છે, ઈ વસ્તુમાં ખૂબસૂરતી શું છે. એનું નામ છે અઝાએ હુસૈન અલયહિસ સલામ. મસાયબ નથી પડતો, પણ એક રિવાયત બયાન કરું છું કે નબી બેઠા હતા, બંને શહેજાદા છે. જે માણસને શંકા થાય, મારી વાત એને ધ્યાન દઈને સાંભળવી જરૂરી છે, અને પછી પોતે વિચારે કે હું જે કહું છું સાચું છે કે નહીં. બંને શહેજાદા બેઠા છે, નબી મોટા શહેજાદાને પોતાના નજદીક કરે છે. મું જે છે એનો બોસો લે છે, નાના શહેજાદાને નજદીક કરે છે, નાના શહેજાદાનો ગળાનો બોસો લે છે. ઇમામે હસન અલે સલાતુ વસલામ એનું જે છે મું જે છે ચૂમે છે, ઇમામે હુસૈન અલે સલાતુ વસલામ ને ગરદન ને ચૂમે છે. મારા હુસૈન આ જોવે છે, ઇમામે વક્ત છે, સાહેબે આયે તતહીર છે. એક વખત માદરે ગ્રામી પાસે જાય છે રોતા રોતા, એ માદરે ગ્રામી મારા મોને સૂંઘો, કઈ શરમ આવે છે? તો કે ફરઝન આમાંથી તો કુરાન ની શરમ આવે છે, ઇમામત ની શરમ આવે છે, અને રાહે નબુવત ની શરમ આવે છે. રોજો શા માટે? કોણ છે કે જે તમારા કરતા વધારે જેની શ્વાસમાં કુરાન ની આયતો વસેલી હોય? રોજો શા માટે? વાત કરી કે નાના આમ કર્યું છે, ચાલો ચાદર ઓઢીને બાબાની પાસે આવે છે. રસૂલ આવતા જોયે છે, સમજી ગયા કે શા માટે મારી દીકરી આવે છે. કે બાબા કારણ શું છે? હુસૈન નો ગુનો મો જે છે એનો તમે જે છે બોસો લ્યો છો, અને હસન જે છે અને હુસૈન ની ગરદન ને તમે ચૂમો છો, કારણ શું છે? તો કે દીકરી આ મારો મોટો નવાસો હસન મુસ્તફા ને ઝહેર દેવામાં આવશે, અને તારો હુસૈન જેનાથી તું તડપી ગઈ એની ગરદન ઉપર ખંજર ચલાવવામાં આવશે. મારી નજર જોવે છે. હું તમને એક વાત કહું છું, જો દુનિયાની કોઈ ઔરત હોય, જો દુનિયાની કોઈ માં હોય, અને એની સામે બચ્ચાઓ હજી નાના છે, અને એવો ઇન્સાન ખબર આપે જે સાદિક છે, જે અમીન છે, ફકત કુરાન રસૂલને સાજિદ નથી કહેતો, જે રસૂલને ન માનતા હતા એ પણ રસૂલને સાચા કહેતા હતા, એવો મહાન ઇન્સાન જો સમાચાર આપે, ન્યૂઝ આપે, આગાહી કરે, આવું થવાનું છે હસન સાથે, આવું થવાનું છે હુસૈન સાથે, તો એ ઔરતના જજ્બાત શું હશે? હોવું તો એમ જોઈએ કે એ અલ્લાહના નબી, તમે મારા ફાધર છો, તમે રહમતુલ્લિલ આલમીન છો, તમે ખાતમુન નબીયીન છો, તમે સાહેબે કિતાબ છો, તમે સાહેબે શરિયત છો, કાયનાત તમારા કબજામાં છે, મારા ફરઝંદને કાતિલ, મારા ફરઝંદનો જે કાતિલ છે એને તમે ઈશારાથી ખતમ કરી નાખો.
કીધી વાત છે, એમ નથી કહેતા, એમ પણ નથી કહેતા બદલા લેવા વાળો કોણ હશે, મારા હુસૈન ની શહાદત પછી કત્લ કરવા વાળો કોણ હશે. નહી તરત કે છે, એ બાબા ક્યારે થશે? તો કે મારા જમાનામાં નહીં, અલી ના જમાનામાં નહીં, હસન ના જમાનામાં નહીં, તારા જમાનામાં નહીં. અને તડપીને કહે છે કે બાબા તો પછી રોવા વાળું કોણ હશે? શું કે છે? રોવા વાળું કોણ હશે? ત્યારે નબી જે છે એ કે છે, કેમ કે આ હદીસ જે છે સૌ કરતા સાચી હદીસ. બીજી કોઈ હદીસ આપણને સમજણ પડે કે ના પડે, બીજી કોઈ હદીસ ને આપણે સાચી માનીએ કે ના માને, પણ આ હદીસ તમામ હદીસોમાં સૌ કરતા સાચી હદીસ છે, જેનો અસર આપણે આપણી જિંદગીમાં જોઈએ છીએ. હું મસાય પડું અને મોમિની રોવા મળે. આ હદીસ જે છે એને આપણે નજરોથી જોઈએ છીએ, હુસૈન ના મસાયબ થાય છે, મોમિનીન અને મોમિનાત રોવે છે, બચ્ચાઓ રોવે છે, જવાન રોવે છે. તો કે બાબા કોણ હશે રોવા વાળું? તો નબીએ પછી ગેરંટી આપી, અલ્લાહ જે છે કૌમ ને પેદા કરશે, ઔરતો નું માતમ કરશે, રડશે મર્દો પણ રડશે, જવાન જે છે જવાન ને યાદ કરશે, બચ્ચાઓ જે છે બચ્ચાઓનું નામ લેશે, અને કોમ મળીને તારા હુસૈન ઉપર રડશે, રોશે, યાદ કરશે. રડવું બહુ મુશ્કેલ છે, રોવું આસાન નથી. રોવું જે છે આસાન નથી. દુનિયામાં કેટલા લોકો કતલ થઈ ગયા? મારા બાપા, અહીંયા ઘણા બધા હશે જેના મરુ ફાધર જે છે મરહુમ થઈ ગયા છે. જયારે એ મર્યા એક દિવસ આપણે રોયા, મહિનો સુધી, વર્ષ સુધી. અત્યારે મજલિસ કરાવીએ છીએ, મરહુમ ફાધર ની મજલિસ, મરહુમ મધર ની મજલિસ, રોવું નથી આવતું. કારણ શું છે? કારણ એ છે કે ઇન્સાની ફિતરત છે, જેમ જેમ ટાઈમ વટાયતો જાય છે ગમ જે છે એ ઓછો થતો જાય છે. હુસૈન ઇબ્ને અલી નો ગમ જે છે એ ફિતરતના વિરુદ્ધમાં છે, જેમ જેમ ટાઈમ વટાતો જાય છે ગમ વધારે થતું જાય છે. હુસૈન ઇબ્ને અલી ના ગમ માં તાસીર છે. આ કોણે આપ્યું છે? આ દોલત અમને કોણે આપી છે? આ દોલત આપી છે રસૂલ ની પવિત્ર દીકરીએ. કે અલ્લાહ ના નબી કોણ રોવા વાળું હશે? ત્યારે કહે છે કે કોમ ખુદા પેદા કરવાનું છે. આપણે સમજીએ છીએ રોવું રોવું, બસ રોવું રોવું, કેમ કે આપણે જન્મ્યા છીએ એ ફેમિલીમાં કે જે હુસૈન ઉપર રોતી હતી. માં જે છે રોતા હતા, બાપ જે છે રોતા હતા, ભાઈ બહેનો પર રોતા હતા. અમે એમાં જ આંખ ખોલી છે, એમાં જ તે આંસુઓમાં અમે મોટા થયા છીએ. થોડુંક ઉપર જાઓ અને પછી તમે હુસૈન ને જોગો, જે શહેજાદી કોનૈન દુનિયામાં આ ગમ જે છે એની ગેરંટી આપીને ગયા છે. થોડાક બલંદ થાઓ અને બલંદ થઈને આ કોમ ને જોગો. હું તમને ગેરંટી દઉં છું, કરબલાના ઇતિહાસ પછી, કરબલાના બનાવ પછી દુનિયામાં ઘણી બધી આઈડિયોલોજી ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી. ઘણા બધા બુઝુર્ગો બેઠા છે એને યાદ હશે, એક મૂવમેન્ટ હતી દુનિયામાં જેનું નામ હતું કમ્યુનિઝમ. યાદ છે ને તમને? એની જવાનીનો ટાઈમ પણ તમને યાદ હશે. ખાલી ઇસ્લામ નહીં, બધાય ધર્મ જે છે એને ખતમ કરો. ધર્મ નહીં, એ પછી મુસ્લિમ હોય કે ક્રિશ્ચન હોય કે જુડાઇઝમ હોય કે હિન્દુઇઝમ હોય, બુદ્ધિઝમ હોય, કોઈ ધર્મ. અને એટલે સુધી ઇન્સાન જે છે તાકતના નશા માંગે છે. અમે તો અમારી કન્ટ્રી માંથી ખુદા ને બારે કાઢી મૂક્યા, ખુદા છે જ નહીં આયા. કમ્યુનિઝમ નથી પણ ખુદા છે ત્યાં, ત્યારે પણ બધો અત્યારે પણ છે. કેટલી મુસ્લિમ કન્ટ્રીઝ તમે એનાલાઇઝ કરજો, જો તમને ટાઈમ મળે તો વાંચજો.
قتلی مسلم کنٹریز کمیونزم نا انفلوئنس ما آوی گئی. آجے عرب کنٹریز ما جاؤ، آجے بیجی جے مسلم کنٹریز سے ما جاؤ، آنے تمہیں مسلمانوں نی حالت جوگو کہ مسلمان کٹلا کرپٹڈ تھے گیا چھے، مسلمان جے چھے کٹلا جے چھے ڈاؤن تھے گیا چھے، مسلمان مورلی جے چھے کٹلا ڈاؤن تھے گیا چھے. تیو نیوز نیوز میں نیوز جے لگے چھے ایما تمہیں اٹلو پاور ہتو کمیونزم نو، اٹلو پریشر ہتو دنیا ماں جہاں جہاں شیا چھے. طاقت ماں نوتا، پاور ماں نوتا، پر کمال نی بات چھے کہ لیس دین 1% پن جے چھے شیا اتنا عشری کمیونٹی ازاداران سید الشہداء ای موومنٹ تھی جے چھے اثر لیتا ج نتھی، اینو اثر شیا کمیونٹی پر نتھی تھاتو. کمیونزم جے چھے اینو اثر شیا کمیونٹی پر نہ تھیو، تیارے پن نہیں نے اتیارے پن نہیں. کیم ختم تھائے چھے بجے تم نے خبر چھے، افغانستان میں ایک موٹی جبر جے چھے ایک ٹوڑی پیدا کروا ماں آگی جنو نام طالبان، انو بیجو نام جے چھے موڈرن، انو نام جے چھے القاعدہ چھے. پولیٹکس کی بات نہیں پر تو گھبراتا نہیں تمہیں. کمیونزم جے چھے دنیا تھی ختم تھائے چھے. امام خمینی رحمت اللہ علیہ جیسے کہیو ہتو، گورباچوف نے لیٹر لکھیو ہتو، سمڑی جا سدری جا ویچاری نے کر، آج چھے سسٹم تمہارو جے چھے میوزیم میں جاسے. انے کیو کمال نی بات چھے، گھنا مسلمانو رسول نی وات اوپر وشواس نتھی کرتا، جے رسول نو مانوا واڑو ایک عالم دین اٹلو ساچو ہوئے تو رسول کٹلا ساچا ہسے. مسلمانو نے خاص کری نے خاص کری نے اینا پچھے موومنٹ شروع تھائی. موومنٹ شروع شروع تھائی، مارو، قتل کرو، برباد کرو. ای پچھی بچاؤ ہوئے، جوانو ہوئے، مردو ہوئے، عورتو ہوئے، ای موومنٹ جے مسلمانوں میں شروع تھئی جے اتیار سدی چھے. الحمدللہ الحمدللہ ہماری کمیونٹی آنے جنرل بات کرو چھو شیعہ اتنا عشری اہل بیت نہ مانوا باڑا ای موومنٹ ما جے چھے ای انوالو نتھی تھا تا. تمہیں کدی نہیں سامڑی ہوئے کہ جے لوکو پکڑانا ای اہل بیت نہ مانوا باڑا ہتا، جے لوکو یہ بلاسٹ کریا ای اہل بیت نہ مانوا باڑا ہتا. نہیں، نوٹ ایون لیس دن 1%. آ کئی وستو چھے کہ اٹلو پریشر کمیونزم نو ہوئے کمیونٹی جے چھے محفوظ رہی چھے، ایمان جے چھے بچیلو ہوئے چھے، دل ما جے چھے نور چھے. آ مومن مسلمانوں ما شری تھئی، مارو، قتل کرو، کافروں نے ختم کرو، شیعہ اتنا عشری جے چھے کمیونٹی دور رہے چھے اینا اوپر اثر نتھی تھا تو. آ کئی وستو چھے جے شیعہوں نے آ گمراہی تھی بچاوے چھے. ای بچاو نار نو نام چھے آزاداری سید الشہداء علیہ السلام. اللہم صلی علی محمد. جو ہمارا جوان بھائیوں نے بہنوں نے جو وانچوانا شوق ہو تو ایک بات کرو اس کا. ایٹالین جے چھے ایک جرنلسٹ لیڈی ہتی جنہیں منے لگے چھے کہ فرینچ میں بک ہوئی جو ہے، انہیں لبنان نا بارہ میں کتاب لکھی چھے. ایٹالین جے چھے جرنلسٹ لیڈی ہتی انہیں لبنان نا بارہ میں کتاب لکھی چھے، انہیں اس کتاب میں خاص جے چھے یا حسین کروا والا، یا ابو الفضل عباس کہوا والا، ماتم کروا والا،
રડવા વાળા કોણ છે. એ તમને જો કિતાબ મળે તો જરૂર વાંચો. એના ઉપર ફ્રન્ટ પેજ જે છે એના ઉપર પિક્ચર છે, એક જવાન છોકરો છે, રિબન જે છે બાંધેલી છે, એના ઉપર લખેલું છે યા અબુલ ફઝલ અબ્બાસ. વાંચવા જેવી કિતાબ છે, પણ અત્યારે મારો એ ટોપિક નથી. તમને કહું કહેવાનો મતલબ શું છે. કહેવાનો મતલબ એ છે કે જો કોઈ કમ્યુનિટી આટલા પ્રેશરમાં હોય અને પ્રેશર થી બહાર નીકળી જાય, પોતાના રસ્તા ઉપર બાકી રહે, આજે કઈ એવી વસ્તુ છે જે ઇન્સાનને આઉટર પ્રેશર હોય, બહારનું પ્રેશર હોય અને ઇન્સાન શાંતિથી બેઠો હોય એના ઉપર કોઈ અસર થાય નહીં. બીજી બધી મૂવમેન્ટ મુસલમાનોમાં ચાલતી હોય અમારા ઉપર કોઈ અસર થાય નહીં. એ કઈ વસ્તુ છે? નમાઝ નહીં. એ તમને કહી દઉં, નમાઝના વિરુદ્ધમાં નથી. હું નમાઝ પઢું છું ભાઈ, એમ નહીં કે તમે ઉત્તરાબાદમાં નથી પડતું, પઢું છું નમાઝ. નમાઝ નહીં, રોઝા નહીં, હજ નહીં. કેમ કે જો ફકત નમાઝ બચાવી શકે આવી ગુમરાહીથી, ફકત રોઝા બચાવી શકે આવી ગુમરાહીથી, ફકત હજ બચાવી શકે આવી ગુમરાહીથી, તો આ જેટલા મુસલમાનો ગુમરાહ થઈ ગયા આ મૂવમેન્ટમાં આવી ગયા, એ તો બહુ મોટા નમાઝી હતા. અમારી પાઠન તો અહીંયા જ હોય છે, જો ગોઠણ સુધી અમારી દાઢી જે છે એક ઇંચ ની હોય છે, ત્યાં તો બે બે મીટર ની હોય. કઈ વસ્તુ છે? એનો મતલબ એ છે નમાઝ ફાયદો પહોંચાડે છે, નમાઝ ગુમરાહીથી બચાવે છે, રોઝો ફાયદો પહોંચાડે છે, રોઝો ગુમરાહીથી બચાવે છે, હજ ફાયદો પહોંચાડે છે, હજ ગુમરાહીથી બચાવે છે. પણ અહેલે બૈતની મોહબ્બત હોય તો એક એવી સોસાયટી જેમાં એક એવી ઘટના થાય કે આખી સોસાયટીને હલાવી દે, શેક કરી દે, ખુદા ના ખાસ્તા, ખુદા ના ખાસ્તા, અસ્તગફિરુલ્લાહ, અસ્તગફિરુલ્લાહ, ખુદા ન કરે કે એવું થાય, આપણી સોસાયટીમાં એક એવી ઘટના થઈ જાય, આપણી કોમના જે ઇજ્જતદાર માણસો છે, આપણી કોમના જે ઉલમા છે, આપણી કોમના જે પાયા અને પિલર છે, એમાંથી 25 લોકોને ઝુલ્મની સાથે એના જિસ્મના કટકા કટકા કરવામાં આવે. હંમેશા યાદ રાખજો, ઝુલ્મ જે છે એના બે નેગેટિવ અસર થાય છે. એક અસર તો એ થાય છે ઇમામ હુસૈન અલૈહિસ્સલામની જે કરબલામાં શહાદત થઈ, નાની શહાદત તો છે, 6 મહિનાનું બાળક, બધું જોયું છે. આવું ઇજ્જતદાર ઓરતો એ પણ ફક્ત ચાદર ઉતારવાની વાત નથી, બજારમાં લઈ આવું, બજારમાં નહીં શરાબની મહેફિલમાં લઈ આવું. હમ શબીહ પૈગંબર, અબ્બાસ અલમદાર અને તમામ શહદાના સરદાર સૈયદ શહદા અબા અબ્દુલ્લાહ હુસૈન અલૈહિસ્સલાતુ વસલામ આટલી કરુણતાથી કતલ થયા, ઝુલ્મની સાથે કતલ થયા. શિયા સોસાયટીમાં, ઇતના અસરી સોસાયટીમાં બે અસર તો હોવા જ જોઈએ. લોકો ઉભા થઈ જાય, હાથમાં તલવાર હોય, હાથમાં વેપન્સ હોય, હવે અલી અકબર નથી રહ્યા તો દુનિયામાં કોઈ જવાન ન રહેવો જોઈએ. અલી અકબર નહીં તો કોઈ નહીં, હુસૈન ઇબ્ને અલી નથી રહ્યા તો દુનિયામાં કોઈ મર્દ ન રહેવો જોઈએ. ઝૈનબની એવી બેઇઝ્ઝતી થઈ છે, દુનિયામાં કોઈ ઔરત ન રહેવી જોઈએ. અલી અઝહરને શહીદ કરી નાખ્યા છે, બચ્ચાઓને હક નથી જીવવાનો, કતલ કરો, બધાને કતલ કરો. એ તો એ અસર થાત જે ન થયો. એક અસર એ થાય છે કે બસ હવે મૌલા હુસૈન નહીં, હવે મૌલા અબ્બાસ નહીં, શહેઝાદા અલી અકબર નહીં, શહેઝાદા કાસિમ નહીં, શહેઝાદા અલી અઝહર નહીં, ઝૈનબે કુબરા નહીં, સૈયદ સાજદીન નહીં, તો હવે અમારે પણ જીને શું કરવું? કમ્યુનિટી ડિપ્રેશનમાં ચાલી જાય, પણ અલહમદુલિલ્લાહ રિએક્શન નેગેટિવ નથી થયું. એવું નથી બન્યું કે શિયાઓ જે છે બે ગુનાહોને કત્લ કરવા મળ્યા હોય, નહીં,
કોઈ એક તમે મને ઇતિહાસ દેખાડો જનાબે મુખ્તારની તારીખમાં પણ બેગુનાહો કત્લ નથી થયા, ગુનાગારોને કત્લ કરવામાં આવ્યા છે. અસર ઊંધું થવું જોઈએ કે અલી અકબર નહીં તો કોઈ જવાન નહીં, અલી અસગર નહીં તો કોઈ બાળક નહીં, હબ્બાસ નહીં તો કોઈ મર્દ નહીં, હુસૈન નહીં તો કોઈ આબાદી નહીં. ઉજાડી નાખો, મકાન બાળી નાખો, ફેમિલીને તબાહો બરબાદ કરી નાખો, એ અસર પણ નથી થતું. અને બીજું અસર જેને ડિપ્રેશન કહે છે, ડિપ્રેશન પણ કમ્યુનિટીમાં આવ્યું નહીં. ઇલ્મ મેળવતા રહ્યા, દુનિયા કમાવતા રહ્યા, એજ્યુકેશન ચાલુ હતું, મૂવમેન્ટ ચાલુ હતું. હુસૈન અલૈહિસ્સલામના મિશનના બારામાં આજે લાખો કિતાબો શિયા ઉલમાએ લખી છે, લાખો કિતાબો. શહેઝાદે શું કહ્યું હતું? રોસે કોણ? કેમ કે રોવામાં ખાસ વાત એક છે, એક તો તમારા દિલમાં જે દર્દ જે છે એ આંસુના રૂપમાં બહારે આવે છે, અને જ્યારે આંસુ બહારે આવે છે તો તમને અમલ માટે તૈયાર કરે છે. આજે 1400 વર્ષ પછી ઘણી બધી આપણે માઇન્ડમાં સવાલ પેદા થાય છે, આપણે કરીએ છીએ, સવાલ કરવા જોઈએ નહીં કે ન કરવા જોઈએ? 1400 વર્ષ થઈ ગયા છે, બસ એ જ, બસ ઇમામ હુસૈન શહીદ થઈ ગયા, અલીપુર શહીદ થઈ ગયા, અબ્બાસ શહીદ થઈ ગયા, બસ બીજું કઈ લેવું ના હોય. રિપીટેશન રિપીટેશન, તકરાર તકરાર તકરાર. જિંદગી નામ છે તકરાર નું, જિંદગી નામ છે રિપીટેશન નું. શ્વાસ લે છે કે નહીં આપણે? ક્યારે લઈએ છીએ આપણે? ક્યારે લઈએ છીએ આપણે? મિનિટ મિનિટ અત્યારે પણ લઈએ છીએ, હું પણ લઉં છું, તમે પણ લો છો. એક સેકન્ડ પહેલા શ્વાસ, પાછું શ્વાસ, પાછું શ્વાસ, પાછું શ્વાસ, પાછું શ્વાસ. અરે એક જ વસ્તુ વારંવાર કરો છો, બંધ કરો ને, બંધ કરો ભાઈ. પાણી આપણે પીએ છીએ કે નહીં? રમઝાન મહિનામાં મુબારક મહિનામાં પાણી રોજો કરીને પીધું હતું, બસ બંધ કરી દીધું, પાણી નથી પીવું. પાણી આપણે રોજ પીએ છીએ, દિવસમાં 3-4 વખત પીએ છીએ, અને બચ્ચાઓને ખાસ બીમારી દૂર કરવી હોય, હેલ્ધી રહેવું તો પાણી પીજો. દિવસના 2-3 શીશા પાણી પીવો છો ને? પાણી પીવું, બીમારી દૂર થાય છે, પાણી આપણે પીએ છીએ. કોઈ એમ નથી કહેતું કે આપણે બધા ઘેલા થઈ ગયા છીએ, એક જ કામ વારંવાર કરીએ છીએ, રોજ કરીએ છીએ, શ્વાસ એવી સેકન્ડ લઈએ છીએ, સૂતા હોય તો લઈએ છીએ, જાગતા હોય તો લઈએ છીએ, ગમીમાં હોય તો લઈએ છીએ, ખુશીમાં હોય તો લઈએ છીએ, બાળક હોય તો લઈએ છીએ, જવાન હોય તો લઈએ છીએ, જ્યારે આપણે બુઢા થઈ જાય છીએ તો લઈએ છીએ. પાણી આપણે રોજ પીએ છીએ, ખાવાનું આપણે રોજ ખાઈએ છીએ, ત્યારે આપણા માઇન્ડમાં આ વાત નથી આવતી કે હવે રોજ રોજ શું પાણી પીવું, રોજ રોજ શું શ્વાસ લેવું. આજે આપણે શ્વાસ લેવાની છુટ્ટી કરીએ, આજે દિમાગ છે, શ્વાસ નું આજે દિમાગ છે, તો ખરેખર દિમાગ થઈ જશે, ખરેખર થઈ જશે છુટ્ટી. મતલબ શું છે? મતલબ એ છે, જે વસ્તુમાં આ નેચરની વાત કરું છું, જે દુનિયાનો કાનૂન છે, લો છે, નેચરલ લો છે, જેમાં ઇન્સાનની જિંદગી છે, જેમાં જિસ્મની જિંદગી છે, એની તકરાર કરવી જરૂરી છે. જેમાં જિસ્મની જિંદગી છે એને વારંવાર કરવું વાજિબ અને જરૂરી છે, નહીં તો જિંદગી નહીં રહે. અમે પણ એ જ કહીએ છીએ, જેનાથી રૂહની જિંદગી છે એની પણ તકરાર કરવી જરૂરી છે. ગમે હુસૈન રૂહની જિંદગી છે, કૌમોની જિંદગી છે, કમ્યુનિટીની જિંદગી છે, એટલે અમે તકરાર કરીએ છીએ. દુનિયામાં જે ગેરતમંદ કોમ હોય છે, એ કોમમાં જે ટ્રેજેડી થઈ જાય, એ કોમમાં જે ઘટના હોય એવી કરુણતાની સાથે થઈ હોય, એ ગેરતદાર કોમ ભૂલતી નથી. આજથી 3000 વર્ષ પહેલા જાજો ઘરે, ઇન્ટરનેટ ઉપર બેસજો, ગૂગલમાં જાજો, ટાઈપ કરજો, અને જે તમારી સામે આવે વાંચજો. હું જે તમને કહું છું હું તો ખાલી શોર્ટમાં કહું છું, તમને એટલો ટાઈમ નહીં કે તમને કહું.
جناب عیسیٰ علیہ الصلات والسلام نا آوا پہلا رواج چھیا آبرا نبی نے آئیوا کٹلا ورس تھے گیا 1400 ورس تھے گیا برابر چھے 1400 ورس کرتا ودھارے تھے گیا چھے 1400 ورس آپڑے کر دیئے جناب عیسیٰ پچھی کٹلا ورس پچھے آبرا نبی آئیوا 500 ورس نو گاڑو چھے 500 ورس નો ગેપ છે આપણા નબી અને હઝરત ઈસા અલેહી સલાતુ વસલામ. જ્યારે હઝરત ઈસા ચરખે ચહારું પર પહોંચી ગયા છે અને એના 500 વરસ પછી આપણા નબી દુનિયામાં આવ્યા. 14 ને 5 કેટલા થયા જી? એ ગુજરાતી માં બોલો. 19 થયા, બરાબર છે ને? 14 ને 5 19 થયા. જનાબે ઈસા એના આવવા પહેલાની વાત છે કે જ્યારે રોમન જે છે એ હુકુમત કરતા હતા, જેને રોમન એમ્પાયર કહેવાય છે. રોમન એમ્પાયર જે છે હુકુમત કરતા હતા જનાબ ઈસાના આવવા પહેલા. અને રોમન જે છે એ અસાબે કહેફના પણ દુશ્મન હતા, રોમન જે છે એ જનાબ ઈસાના પણ દુશ્મન હતા. અને જ્યારે રોમન જે છે એ જેરુસલેમ જાય છે, યહૂદીઓની જે ઇબાદતની જગ્યા હતી એને પણ તોડી નાખી. ઘણા બેગુના યહૂદીઓ કતલ થયા. કેટલા હજાર વર્ષ પહેલા? આ 3000 વર્ષ પહેલા. મિનિમમ તમને કહું છું 3000 યર્સ. 3000 વર્ષ પહેલા રોમન જે છે જેરુસલેમ જાય છે, યહૂદીઓની ઇબાદતની જગ્યાને તોડી નાખે છે. એમાંથી એક દીવાર રહી ગઈ જે અત્યાર સુધી છે. તમે જોયું હશે આમ કરતા હોય છે. એ દીવારનું નામ ખબર છે શું છે? એને જો તમે તમારી ભાષામાં ટ્રાન્સલેટ કરો, હિબ્રુમાંથી જો તમે ટ્રાન્સલેટ કરો, તેનો મતલબ થાય છે રોવાવાળી દીવાર. ફ્રેન્ચમાં એમ જ છે. હજી સુધી ઈ દીવાર કે જે રહી ગઈ છે 3000 વર્ષ ની વાત છે. જુલ્મ થયું, ઇબાદતની જગ્યા તોડવામાં આવી, સારા સારા માણસો કતલ થઈ ગયા. હજી સુધી એ દીવારની સામે જાય છે, એ ઘટનાને યાદ કરે છે, દુઆ કરે છે, રોવે છે. ત્યારે તો આપણે બહુ નિર્ખીને જોઈએ, અરે શું ખરેખર આપણામાં જોવે ને ખરેખર. ગેરતમંદ કોમ જે છે કદી ઘટનાને ભૂલી ન શકે જે રીતે યહૂદીઓ અત્યાર સુધી ભૂલ્યા નથી. અમેરિકન હિસ્ટ્રીમાં જે મોટામાં મોટી ઘટના થઈ છે એ 9/11 છે. ટ્વીન ટાવર જે છે ક્લેપ્સ થાય છે, હજારો માણસો મરી જાય છે. એવરી યર જે છે એની યાદ મનાવવામાં આવે છે. જ્યાં સુધી યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકા રહેશે ત્યાં સુધી 9/11 ને યાદ રાખશે અને યાદ કરશે. લંડનમાં ઘટના થઈ 7/7 બ્લાસ્ટ. ત્યાં કદી એવું નથી થયું. જ્યાં સુધી યુનાઇટેડ કિંગડમ રહેશે ત્યાં સુધી એ ઘટનાને નહીં ભૂલે. દુનિયાવાળાઓ તો જે પોતામાં ઘટના થાય, જે પોતામાં દુઃખ અને દર્દની વાત થાય, વાક્યાઓ થાય, એને ભૂલતા નથી. અને મુસલમાનો કરબલાને ભૂલી જાય. કરબલાને અમે ભૂલી શકીએ પણ અમે શું કરીએ? અમારે ખાલી દુનિયામાં નથી રહેવું, અમારે હજી આગળ જવું છે. આગળ જઈને ફાઇનલ ડેસ્ટિનેશન જન્નત છે. જન્નત જો કરબલાને ભૂલી ગયા તો મતલબ છે કે જન્નત ને ભૂલી ગયા. કેમ કે હુસૈન જવાના ને જન્નત નો સરદાર છે. તો આ જે ઘટનાને યાદ રાખવા માટે આંસુઓના રૂપમાં કે તમારામાં ડિપ્રેશન આવે નહીં, તમારામાંથી મિશન ભૂલાય નહીં, તમે જે છે બાઉન્ડરીની બારે ચાલ્યા ન જાઓ, તમે ઝાલિમ ન થઈ જાઓ. સૈયદો મિસાઈલ આલમીન જે છે અમને એક દોલત આપીને ગયા છે, એ દોલતનું નામ છે હુસૈને મઝલૂમ ઉપર રોવું. કેમ કે આપણે એમાં જન્મ્યા છીએ, આપણે વિચારતા નથી. મહાન હસ્તી
જ્યારે પણ તમે ફાતમતુ ઝહરાને યાદ કરો, અમે પણ ફાતમતુ ઝહરાને જ્યારે યાદ કરીએ, અમારી જવાબદારી છે. એની જિંદગીના ઘણા જે છે રૂખ છે, એમાંથી આ મોટું રૂખ ઈ છે અઝાએ હુસૈન, અઝાએ હુસૈન. એને બંધ નહીં કરો. અઝાએ હુસૈન ને વચમાં જે છે દીવાર ઉભી નહીં કરો. અઝાએ હુસૈન જે છે એના બારામાં એવી બધી વાતો ન કરવી જોઈએ જેનાથી બેહતરામી થતી હોય. નહીં નહીં, આ તો બધું જે છે ઇન્ડિયા પાકિસ્તાનનું કલ્ચર છે, આવી ગયું કલ્ચર. અરે ભાઈ, કલ્ચરની સાથે શું લેવલ? આ આલમ જે છે એ તો કલ્ચર છે, મઝહબ થોડી છે. ઝરી જે છે એ તો કલ્ચર છે, મઝહબ થોડી છે. જો ખાલી આઝાદારીમાં વાત થતી હોય કે આલમ જે છે કલ્ચર છે, ઝરી જે છે કલ્ચર છે, તાબુ જે છે કલ્ચર છે, તો પછી બીજી ઘણી બધી વાતો તો ઇસ્લામ માં છે, એના બારામાં પણ વિચારવું જોઈએ આપણે. મસ્જિદ શું છે? નહીં નહીં, તો આ તો ખાલી આલમ જે છે ઇન્ડિયા પાકિસ્તાન માં જ હોય છે, અરબમાં નથી હોતો. ઠીક છે, તો શું કરે? તો શું કરે? નથી હોતા. અને કોણ કહે છે કે નથી હોતા? હોય છે. એટલા મોટા મોટા છે કે 10-10 માણસો ઉપાડી લઈ શકે. કદી જાઓ તમે જોશો. ઇસ્લામ જે છે એ કલ્ચરમાં જે છે એ બંધ નથી. જો તમે વિચારો, આજે દુનિયામાં ઇબાદતની જે જગ્યા મુસલમાનોમાં હોય છે એને મસ્જિદ કહેવાય છે. મસ્જિદ શું છે? મસ્જિદ નકલ છે મસ્જિદુલ હરામની, કોપી છે, છબી છે મસ્જિદ. મસ્જિદ બીજું કઈ છે નહી. મસ્જિદ શું છે? મસ્જિદુલ હરામ ની કોપી છે. તમે દુનિયામાં જ્યાં ચાલ્યા જાઓ, તમને આર્કિટેક્ટર મસ્જિદ નું જે છે એ જુદું મળશે. ચાઇના જાઓ, જાઓ છો કન્ટેનર માટે તો કદાચ મસ્જિદમાં પણ જાઓ. કન્ટેનર બુક કરાવવા માટે જાઓ છો તો મસ્જિદમાં ક્યાંક જોજો. ત્યારે મસ્જિદ કેવી હોય છે? બોલા બુદ્ધિસ્ટ હોય છે ને, એની ઇબાદતની જગ્યા હોય છે ને, એવી મસ્જિદો છે. આમ આપણે જેવી મસ્જિદ ના હોય. જાપાનમાં તમે જાઓ ત્યાં તમને, ઇન્ડોનેશિયામાં તમે જાઓ ત્યાં તમને જુદી મસ્જિદ મળશે, અરબમાં તમે જાઓ ત્યાં મસ્જિદ તમને જુદી મળશે, ઇન્ડિયા પાકિસ્તાનમાં તમે જાઓ ત્યાં મસ્જિદ તમને જુદી મળશે. આર્કિટેક્ચર અલગ છે. આર્કિટેક્ટર થી એમ કોઈ નથી કહી શકતો આ મસ્જિદ જે ચાઇનામાં છે એ તો ચાઇનીઝ કલ્ચર છે. નહીં, દુનિયામાં જેટલી મસ્જિદો છે, ઇન્ડોનેશિયામાં હોય, જાપાનમાં હોય, ચાઇનામાં હોય, ન્યુઝીલેન્ડમાં હોય, ઓસ્ટ્રેલિયામાં હોય, યુરોપમાં હોય, મિડલ ઇસ્ટમાં હોય, ઇન્ડો પાકમાં હોય, આફ્રિકામાં હોય, આર્કિટેક્ટર અલગ અલગ છે પણ થીમ જે છે એક છે. ઈ શું છે? દરેક મસ્જિદમાં અલ્લાહુ અકબર અહીં તમને મળશે એક વસ્તુ. આર્કિટેક્ટર અલગ અલગ છે પણ શું છે? જે કોમન વસ્તુ છે એ અલ્લાહુ અકબર છે. એવી જ રીતે અહીંયા તમને આલમ જુદા મળશે, ઈરાનમાં આલમ જુદા મળશે, પાકિસ્તાનમાં મોટા મોટા મળશે, ઇન્ડિયામાં નાના નાના મળશે. કોઈમાં ચાંદીનો પંજો હશે, કોઈમાં પંજો હશે નહીં, કોઈમાં કપડું હશે, કોઈમાં ફ્લાવર હશે. ડિઝાઇન અલગ અલગ છે પણ જ્યાં તમે જાશો નામ એક જ છે, યા હુસૈન યા અબ્બાસ આલમદાર. રસ્મ રિવાજ ની વાત નહીં, રસ્મ રિવાજ થી કોઈ વસ્તુ ની અહેમિયત ખતમ નથી થતી. નહીં,
ડિઝાઇન અલગ હોય છે, આર્કિટેક્ચર અલગ હોય છે, પણ જે ખાસ વસ્તુ જે છે એ બધાય જગ્યા પર એક છે. આ દોલત જે અમને આટલા પ્રેશર થી બચાવે છે, આ દોલત જે આટલી અમને ગુમરાહીઓ થી બચાવે છે, એ દોલત આપનાર ફાતિમતુ ઝહરા સલામુલ્લાહી અલયહા છે. કેટલી મહાન ખાતું, અમારા માટે સબક છે. કેટલી મહાન ખાતું, શાદી થઈ, શાદીમાં જરૂરી છે કે મહેર હોવું જોઈએ? શાદીમાં ઇસ્લામ મનાય નથી કરતો કે શાદીમાં ખર્ચો ન હોવો જોઈએ, ઇસરા હરામ છે. ખુશીનો ટાઈમ છે, તમારી ઉમંગો છે, તમારી તમન્નાઓ છે. આજે જે સમય જે છે એક જ વખત આવે છે. શહેઝાદીની જ્યારે શાદી થાય છે મૌલાની સાથે, તો નબી સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વસલ્લમ પોતાની દીકરી પાસે આવે છે અને આવીને કહે છે અલી સાથે, તો કે બાબા શું કહો છો? તો કે અલ્લાહ કહે છે તમારી શાદી શાદી અલી સાથે. પણ એક વાત તને કહું, એ મારી બેટી અલીના ઘરમાં કઈ છે નહીં, ઘર ખાલી છે દુનિયાની વસ્તુઓથી, પણ પોતે જન્નત અને જહન્નમનો બાટવા વાળો છે. અલી પાસે કાંઈ નથી, ઇબાદત છે, રિયાદત છે, સખાવત છે, શુજાત છે, આ બધી ક્વોલિટીઝ છે. પછી શહેઝાદી કહે છે મર્દ માટે ગરીબી ઐબ નથી, મર્દ માટે ગરીબી ઐબ નથી, બેઈમાન હોવું ઐબ છે, ગરીબી ઐબ નથી. તો કે બેટા બસ નિકાહ કરું છું તમારા. તો કે બાબા એક સવાલ કરું. તો કે હા. તો કે બાબા આ દુનિયામાં જયારે શાદીઓ થાય છે તો એનું દીકરીનું મહેર રાખવામાં આવે છે, મારું મહેર શું છે? તો કે અલી આવ્યા હતા, અલીને કહ્યું કે જે વસ્તુની તમને જરૂર ના હોય વેચી નાખો. અલીને પૂછ્યું તમારી પાસે શું શું છે? તો કે મારા ઘરમાં તો કઈ છે, એક તલવાર છે, એક આર્મર છે અને એક ઘોડો છે. રસૂલલ્લાહ કહે છે તમને તલવારની જરૂર પડે છે કેમ કે મુજાહિદ છો, રાહ ખુદામાં જિહાદ કરો છો. ઘોડાની તમને જરૂર પડશે મેદાનમાં જવા માટે, આર્મર જે હોય છે એની તમને જરૂર નથી. મૌલાનું ખાસ આર્મર હતું, મૌલા જે છે એ ખાસ આર્મર પહેરતા હતા. એ આર્મર જે છે, આર્મરનો મતલબ હોય છે એક જાતનું એક ચાદર હોય છે લોઢાની બનેલી, એ ખાલી આગળથી લેતી, બસ પાછળથી બે પટ્ટા નામ માની લેતા, પાછળથી ચાદર મોટી. હવે એ વેચવા માટે ગયા તો સસ્તી વેચાણી, કેમ કે જો પૂરી હોય તો વધારે કિંમત આવે. તો કોઈ પૂછ્યું કે મોડાને કે અલી જટલા લડવા વાળા છે, એ તો આર્મર જે છે ફૂલ પહેરે છે, આગળથી પણ ચાદર હોય લોટાની અને પાછળથી પણ હોય, તમારું આર્મર જે છે અડધું છે ખાલી આગળથી જ છે. તો કે પૂરા આર્મર ની એને જરૂર પડે જેને મેદાન થી ભાગવું હોય, જેને પીઠ દેખાડવી હોય, વાંસો દેખાડવો હોય, એને પાછળની ચાદરની જરૂર પડે. કેમ કે હાથે મોલાની જે છે અડધી આર્મર જે છે અડધું હતું ચાદર લોડાની, એ વેચવા માટે ગયા તો કમ કિંમતમાં વેચાણ 500 દિરહમ. એ 500 દિરહમ જે છે શહેઝાદીનું મહેર હતું, એમાંથી જે હે જો સામાન લેવાનો, એમાંથી વલીમાનું જે છે વ્યવસ્થા કરવામાં આવી, એમાંથી શહેઝાદીને કપડાં લેવામાં આવા, એમાંથી જે છે ઘર માટે જે છે સામાન જે પણ હોય, પ્લેટ છે, પ્યાલો છે, પતી થપેલી છે, જે પણ હોય જટલી જમાનામાં થઈ શકતું તો બધું એમાંથી જ છે. તો કે એ દોસ્તર તમારું મહેર જે છે અલી પાસેથી લઈ લીધું છે, એ 500 દિરહમ છે. તો કે બસ એ બાબા હું મામૂલી ઇન્સાન ની દુખતર નથી, અલ્લાહ તમને દોલત માં નથી તોડતો, તો મારું પણ મહેર જે છે ફક્ત દોલત માં ન હોવું જોઈએ. રહમતુલ લિલ આલમીન, જેના કબજામાં પૂરી કાયનાત છે. તો કે દીકરી શું કહેવા માંગો છો? તો કે બાબા
بابا تماری دختر چھو تو مارو مہر سب کرتا الگ ہوگو جوئیے تو کہ مہر ماں سوچ ہوئے چھے جبرائیل آوے چھے اے فاطمہ اللہ کہے چھے مہر ماں تم نے سمندروں نو پانی آئے پو فاطمہ سامنے چھے اللہ کہے چھے مہر ماں تم نے تمام نو تمام نمک آئے پو ہوے جے پر نمک کھا سے ای تمارو غلام رے سے جو محبت نہیں کرے تو نمک حرام تھا سے کائنات نی تمام دولت مہر ماں تم نے آپی شہزادی خاموش ہے اے جبرائیل اللہ نے کہو ہوں کوئی نی دختر نہ تھی رسول نی دختر چھو اللہ نے نبی کہے چھے اے دختر تم نے سوچ ہوئے چھے تو کہ بابا مہر ماں منے مارا عزاداروں نے شفاعت جو تمہارا امت نا جے گنہگار چھے اینی شفاعت مارو مہر ہو گو جوئیے تو کہ ہاں بیٹی آج تھی ہوں پن شفیع روزے محشر چھو تو پن شفیع روزے جزا چھو جے میری تے قیامت نا دیو سے ہوں گنہگاروں نے شفاعت کروانو چھو اے میری تے اللہ تنے پن حق آئے پوچھے دنیا ماں ایوی عورت کوئی نہ تھائی شکے جنا ایک ایک سیکنڈ ماں امت نو اسلام نو قرآن نو ایمان نو خیال دنیا قدر نہ کری فاطمہ تو زہرا کھوتا ماٹی روتا ہتا نہیں فاطمہ تو زہرا تو وچار کہتا مارا بابا کٹلو رستو سارو بتاوی نے گیا چھے امت کے بھی چھے دین نے موکی نے دنیا طرف جائے چھے امت کے بھی چھے اہل بیت نے موکی نے معمولی انسان جنی کوئی قیمت نہ تھی اینا طرف جائے چھے ہائے آ دروازہ اوپر نماز فجر طریقہ پچھی مرا بابا ہوتا ہتا السلام علیکم یا اہل بیت النبوہ و معدن الرسالہ و مختلف الملائکہ و محبت الوحی و التنزیل اے اہل بیت النبوہ تمہارا پر سلام ہو اے ای گھر کہ جا وہی نازل تھائے چھے ای گھر اوپر سلام تھائے اے ای گھر کہ جا ملائکہ اترے چھے ای گھر ان فاطمہ اوپر ہمارا سلام اہل بیت اوپر ہمارا سلام رسول فجر نی نماز پچھی در روز آبی نے سلام کرتا ہتا مسلمانوں ایج دروازہ نے باڑوا ماتے آبی گیا کیا ریک دیپ ما جائی نے آ تمام باتو آ اتحاس نی باتو وانچوی جو یہ جنا تھی اپنا ایمان ما اور ودھا رسول دنیا تھی جائے چھے رسول نی آنکھ بند چھے فاطمہ تو زہرا بیٹھا چھے بارے تھی کوئی کہے چھے مارے رسول نے مڑگو چھے شہزادی کہے چھے نہیں مارا بابا نی حالت بہو نازک چھے پچھی آو چھے تھوڑی گوار پچھی آواز دے چھے مارے رسول نے مڑگو چھے شہزادی کہے چھے مارے بابا نی حالت بہو نازک چھے پچھے آجے تری جی وقت جارے آوے چھے تو شہزادی رو والا ہے آنسو رسول نا چہرہ اوپر ٹکے چھے آنکھو ہی جو یوں فاطمہ نا آنکھ مہاسو چھے اے فاطمہ رو چھو دکے بابا پر مانس تمہاری ملاقاتے آو اما کے جی اتنے جی وقت سے جے فاطمہ اب تمہارا گھر نی عزت چھے اب موت نو فرشتو چھے اجازت لئینے جاتو نہ تھی اللہ تم نے عزت آپی چھے موت نو فرشتو پر تمہارا دروازہ اوپر آوے تو ادن وگر داخل نہ تھائی شکے فاطمہ ماں کے روانی بات چھے کہ نہیں جے دروازہ اوپر رسول سلام کرے جے دروازہ اوپر ملک الموت اجازت لہینے آوے ایج دروازہ اوپر مسلمانوں آگ لہینے آوی گیا اللہ اکبر آج نی رات غم نی رات چھے ہمارا زمانہ نا امام نی خدمت ماں ہمیں تعزیت پیش کریے چھے اے مولا ہماری قلیل اذان قبول کرو
જમાનાના ઇમામ પણ રડી રહ્યા છે, રોઈ રહ્યા છે, શહેજાદી શહેજાદી આ ગમોના કારણે જે જુલ્મ કરવામાં આવ્યો બહુ કમઝોર થઈ ગયા હતા બિસ્તર ઉપર અથવા મુસલ્લા ઉપર. એક દિવસ એવો આવ્યો શહેજાદી એ ખોનૈન નમાઝે ફજર પછી ઇબાદતમાં મશગુલ હતા. સૂરજ જ્યારે નીકળે છે માવલા જ્યારે ઘરમાં આવ્યા જોયું શહેજાદી એ ખોનૈન, શહેજાદી એ ખોનૈન ઘરના કામ કરે છે, બચ્ચાઓને નવરાવી દીધા છે, ઘરમાં સાફ સફાઈ થઈ ગઈ છે. એક વખત કહે છે એ દુખતર એ નબી, એ નબીની પવિત્ર દુખતર, આજે તમારી હાલત બહુ સારી છે. તો કે હા અબુલ હસન, આજે મારી હાલત બહુ સારી છે, ખાવાનું પકાવે છે મૌલા, નમાઝ માટે મસ્જિદ બજાય છે, અસમાને શહેજાદી બોલાવે છે. એ અસમા, મારા બાબા જયારે દુનિયાથી ગયા તો જે કફન એને દેવામાં આવ્યું હતું એમાંથી બચી ગયું છે, એ કપડું લઈને આવો. અને જિબ્રાઈલ મારા બાબાની પાસે જન્નતી કાફૂર લઈને આવ્યા હતા, મને પણ એ કાફૂર દેવામાં આવ્યું છે, હુજરામાં જા એ કાફૂર લઈને આવો. શહેજાદી ગોસલ કરે છે, બચેલું જે કપડું હતું રસૂલનું પહેરે છે, કાફૂર પોતાની પાસે રાખે છે. રસૂલ જ્યારે શહેજાદીના ઘરમાં આવતા હતા તો એક મખસૂસ જગ્યા હતી જ્યાં રસૂલ નમાઝ પઢતા હતા, એ જગ્યા ઉપર શહેજાદી એ કોને નમાઝ પઢે છે. નમાઝ પૂરી થઈ અને આસમાને કહે છે આસમા હું મારા હુજરામાં જાઉં છું, જ્યાં સુધી તસ્બીહની આવાજ આવે સમજી લેજે ઝહરા દુનિયામાં છે. જો આવાજ બંધ થઈ જાય તો સમજી લેજે દુનિયા ઝહરાથી ખાલી થઈ ગઈ. જઝાકુમ રબ્બુકુમ, ખુદા તમારી આંખો પર રહમત નાઝિલ કરે, ખુદા તમારી આવાજો પર બરકત નાઝિલ કરે. શહેજાદી હુજરામાં જાય છે, હા આવાજ તસ્બીહની આવતી આવતી બંધ થઈ ગઈ. અસ્મા દોડીને હુજરામાં જાય છે, શહેજાદી રુખસત થઈ ગયા હતા, અસ્મા રડવા લાગે છે. એ શહેજાદી હમણા મસ્જિદ થી અબુલ હસન આવતા હશે, હમણા મસ્જિદ થી હસન હુસૈન આવતા હશે, બસ એટલા આવી ગયા સીધા માં પાસે જાય છે. એ અસ્મા મારા મધર સુતા કેમ છે? તો કે બચ્ચાઓ પેલા ખાવાનું ખાઈ લ્યો. ત્યારે મૌલા હસન અને હુસૈન કહે છે એ અસ્મા અત્યાર સુધી અમે માં વગર નથી ખાધું. ઇમામે હુસૈન માદરે ગિરામી પાસે જાય છે, આ લપટી જાય છે, એ માદરે ગિરામી હું આવતો હતો તો તમે પેલા મને બોલાવતા હતા, આજે બોલતા કેમ નથી? એ અસ્મા અમે યતીમ થઈ ગયા, માં ઝહરા દુનિયામાં નથી. અલ્લાહની રહમત. لا لعنة الله على القوم الظالمين. وسيعلم الذين ظلموا أي منقلب ينقلبون. اللهم بحق الزهراء وأبيها وبعليها وبنيها وسر المستودع فيها. معبود તને આજની દુઃખથી ભરેલી રાતનો વાસ્તો, ખાતુને જન્નતનો વાસ્તો, શહેજાદી કોનૈનનો વાસ્તો, સૈયદ તુલસાઈ આલમીનો વાસ્તો, એમના કમાલાતનો વાસ્તો, એમના ફઝાઇલનો વાસ્તો, એમના મસાહેબનો વાસ્તો, પરવરદિગારા એમની પવિત્ર ઓલાદનો વાસ્તો, આઈમય માસુમીન શહદાય કરબલા સિરાને કરબલા યતીમાને કરબલાનો વાસ્તો. માબૂદ
ہمارا مرحومین دی مغفرت فرماؤ، لا یا آمین، دیوری قبر نے منور فرماؤ، لا یا آمین، دیوری قبر پر رحمت و نزول فرماؤ، لا یا آمین، معبود ہمارا گناہوں نے معاف فرماؤ، ہمارا دل ماں، ہماری نسل نہ دل ماں، آبا والی نسل نہ دل ماں، محبت اہل بیت، غم سید و شہداء عزاداران حسین علیہ السلام و سلام نہ بدارو، اے معبود دنیا میں ظلم نے زیادتی، دنیا میں ناانصافی، قتل نے غارت، خوریزی بہو بدی گئی چھے، بے گناہ لوگوں کو قتل تھائے چھے، آج اسلام مسلمان انہ قرآن نے کمزور کروا مائیو چھے، معبود ظالمین نحات کو لاما ربو مضبور چھے، پروردگارا پروردگارا دنیا سے ظلم نے ظالمین نے ختم کروا مائیو، امام علیہ الصلوۃ والسلام نے ظہور میں جلدی فرماؤ، ہم نے یعنی ہماری اولاد نے مولا کی آواز پر لبے کہوانی توفیق عطا فرمائے، ربنا تقبل منا انک انت السمیع العلیم، ماتم حسین۔